તો હવે નજર કરીશું 30 મિનિટ 100 ખબરો પર. 24 કલાક બાદ 5 રાજ્યોના પરિણામો સ્પષ્ટ થઈ ગયા છે. મધ્યપ્રદેશમાં 114 બેઠક સાથે કોંગ્રેસ સૌથી મોટી પાર્ટી બની ગઈ છે, તો 109 બેઠક સાથે મધ્યપ્રદેશમાં ભાજપ બીજા ક્રમે છે. મધ્યપ્રદેશમાં સરકાર બનાવવા માટે હવે સપા બસપા પર બધું મદાર છે, જોકે સપા બસપા પહેલા જ ભાજપને સમર્થન આપવાનો ઇન્કાર કરી ચૂક્યા છે. મધ્યપ્રદેશમાં કોઈને પણ બહુમત નહીં, અત્યાર સુધી 230 સીટના પરિણામ જાહેર કરાયા છે, જેમાં કોંગ્રેસ 114 સીટ સાથે સૌથી મોટી પાર્ટી બની છે. તો મધ્યપ્રદેશમાં કોંગ્રેસની 1 સીટ વધી છે. આ સાથે જ બીએસપીને 2, એસપીને 1 અને અપક્ષને 5 સીટ મળી છે. મધ્યપ્રદેશમાં વિધાનસભા ચૂંટણીમાં કાંટાની ટક્કર બાદ કોઈ પણ પાર્ટીને બહુમત નથી મળ્યું. ચૂંટણી પરિણામમાં કોંગ્રેસ પાર્ટીને 114, ભાજપને 109, બીએસપીને 2 અને સમાજવાદી પાર્ટીને 1 તેમજ અન્ય પાર્ટીએ 4 સીટો પોતાને નામ કરી. ત્યારે બંને પ્રમુખ પાર્ટી ભાજપ અને કોંગ્રેસે રાજ્યપાલ સાથે મળી અને સરકાર બનાવવાનો દાવો કરવાની વાત કરી. કોંગ્રેસ નેતા કમલનાથે કહ્યું છે કે પાર્ટીએ રાજ્યપાલને પત્ર લખીને પાર્ટીને બહુમત સાબિત કરવાની વાત કરી છે. આ સાથે જ કમલનાથે દાવો કર્યો છે કે નિર્દલીય વિધાયકોનું તેમને સમર્થન મળ્યું છે. તો બીજી તરફ ભાજપે કહ્યું છે કે તેમની પાર્ટી રાજ્યપાલ સાથે મુલાકાત કરીને સરકાર બનાવવાનો દાવો કરશે અને સાથે જ કહ્યું છે કે ભાજપ પાર્ટી નિર્દલીય અને અન્ય પાર્ટીના સંપર્કમાં છે. રાજસ્થાનમાં સરકાર બનાવવાને લઈને આજે કોંગ્રેસના વિજેતા ઉમેદવારોની બેઠક મળશે, જે બેઠકમાં વિધાયક દળનો નેતા પસંદ કરવામાં આવશે અને મુખ્યમંત્રી પદનો ઉમેદવાર નક્કી કરવામાં આવશે. હાલ તો મુખ્યમંત્રી તરીકે અશોક ગહેલોત કે પછી સચિન પાયલોટમાંથી કોઈ એકનું નામ ચર્ચાઈ રહ્યું છે. રાજસ્થાન કોંગ્રેસના પ્રભારી અવિનાશ પાંડેએ જણાવ્યું છે કે કોંગ્રેસ હાઈકમાન્ડે વેણુગોપાલ રાવને નિરીક્ષક તરીકે મોકલવામાં આવ્યા છે, જે રાજસ્થાનનો રિપોર્ટ તૈયાર કરી અને રાહુલ ગાંધીને સોંપશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જીત બદલ કોંગ્રેસને અભિનંદન પાઠવ્યા હતા. પીએમ મોદીએ ટ્વીટ કરીને જણાવ્યું કે જનતાના જનાદેશનો વિનમ્રતાથી સ્વીકાર કરીએ છીએ. તો રાજસ્થાનમાં ભાજપ હારી જતા મુખ્યમંત્રી વસુંધરા રાજે રાજીનામું આપ્યું અને કોંગ્રેસને શુભકામના પાઠવી. જનાદેશને આવકારતા તેમણે કહ્યું કે હવે અમે વિપક્ષમાં બેસી અને લોકોનો અવાજ ઉઠાવીશું. જોકે હારનું કારણ પૂછતા તેમણે વધુ કશું બોલવાનો ઇન્કાર કર્યો. રામદાસ આઠવલેએ પોતાની પ્રતિક્રિયા આપી અને જણાવ્યું કે અમે ચૂંટણીના પરિણામને અમે સ્વીકાર્યા છે, તેમજ તેમણે જણાવ્યું કે અમે દેશના હિતમાં કામ કરીશું. પાંચ રાજ્યોની વિધાનસભાની ચૂંટણી પૈકી 3 રાજ્યોમાં કોંગ્રેસે ધમાકેદાર પ્રદર્શન કર્યું. પરિણામ બાદ કોંગ્રેસ કાર્યકરોમાં ખુશીની લહેર જોવા મળી. કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધીએ પરિણામ પછી દિલ્હીમાં પ્રેસ કોન્ફરન્સને સંબોધન કર્યું. તેમણે મતદારો અને તમામ કાર્યકરોનો આભાર માન્યો. રાહુલ ગાંધીએ કહ્યું કે આ વિજય ખેડૂતો, યુવાનો અને નાના દુકાનદારોની છે. આ સમય પરિવર્તનનો છે અને અમે તેને આગળ લઈ જવાનો પ્રયત્ન કરીશું. પાંચ રાજ્યના ચૂંટણીના પરિણામને લઈને મમતા બેનર્જીએ નિવેદન આપ્યું કે આ અંત નથી પરંતુ શરૂઆત છે. વિપક્ષ એકજૂથ થઈને હરાવશે. ભાજપના ખરાબ પ્રદર્શન પર દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે મોદી સરકાર ઉપર આકરા પ્રહાર કર્યા હતા. અરવિંદ કેજરીવાલે કહ્યું કે હવે મોદી સરકારની ઊંધી ગણતરી શરૂ થઈ ગઈ છે. સચિન પાયલોટે પરિણામને લઈને પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે ભાજપની નીતિ વિરુદ્ધ લોકોએ મતદાન કરીને ભાજપને તેની ઔકાત બતાડી છે. રાજ્યમાં મળેલી હારને પગલે આત્મચિંતન કરવાની તાતી જરૂર છે. લાલુ પ્રસાદ યાદવે ભાજપ ઉપર કટાક્ષ કર્યો અને કહ્યું કે ફિલ્મી અંદાજમાં કહ્યું, યે પબ્લિક હૈ, યે સબ જાનતી હૈ, યે જુમલા પહેચાનતી હૈ. આ સાથે જ કહ્યું કે ન્યાયપ્રિય જનતાને ખૂબ ખૂબ અભિનંદન. પાંચ રાજ્યોની ચૂંટણીમાં ભાજપને હારનો સામનો કરવો પડતા શિવસેનાએ આકરા પ્રહાર કર્યા. શિવસેનાએ કહ્યું હતું કે ભાજપને આત્મચિંતનની જરૂર છે. શંકરસિંહ ભાજપ પર પ્રહાર કરતા કહ્યું કે જૂઠાનો અંત આવ્યો છે, મતદારો યોગ્ય નિર્ણય કરી અને ભાજપને હાર અપાવી છે.
દિલ્હીમાં કોંગ્રેસના જીતના દાવા સાથે ઉજવણી કરવામાં આવી. કોંગ્રેસના કાર્યકર્તાઓ ઢોલ નગારા વગાડી અને સેલિબ્રેશન કર્યું. દિલ્હીના કોંગ્રેસ કાર્યાલય ખાતે જશ્નનો માહોલ બન્યો છે. કાર્યકર્તાઓ રસ્તા પર ફટાકડા ફોડીને ખુશી વ્યક્ત કરી. ચારે બાજુ કોંગ્રેસના કાર્યકરોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. ક્યાંક સૂત્રોચ્ચાર કરાયા તો ક્યાંક કોંગ્રેસના કાર્યકર્તાઓએ ડાન્સ કરીને જીતની ખુશી મેળવી. તો મુંબઈમાં પણ કોંગ્રેસ કાર્યાલયમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. કોંગ્રેસના કાર્યકરોએ ફટાકડા ફોડીને સેલિબ્રેશન કર્યું હતું. કોંગ્રેસની જીતને પગલે કોંગ્રેસના કાર્યકરોએ ડાન્સ કરીને ખુશી વ્યક્ત કરી. કોંગ્રેસના કાર્યકર્તાઓમાં ખુશીનો માહોલ છવાયો. યુપીના મુરાદાબાદમાં કોંગ્રેસ કાર્યકર્તાઓએ અનોખી ઉજવણી કરી, જેમાં એક બાજુ ફટાકડા ફોડીને કોંગ્રેસે જીતની ઉજવણી કરી તો બીજી બાજુ કોંગ્રેસના કાર્યકરોએ એકબીજાને પેડા ખડાવીને મોં મીઠું કરાવી જીતનો જશ્ન મનાવ્યો. રાજસ્થાનના ભૂતપૂર્વ મુખ્યમંત્રી અશોક ગેહલોત સરદારપુરા સીટ ઉપરથી વિજેતા બન્યા. કોંગ્રેસની સરકાર બનવાની સ્થિતિમાં ગેહલોતનું નામ પણ મુખ્યમંત્રી પદની રેસમાં આગળ છે. રાજસ્થાન કોંગ્રેસના દિગ્ગજ નેતા અને મુખ્યમંત્રી પદના પ્રબળ દાવેદાર સચિન પાયલોટ ટોંક સીટ પરથી વિજેતા બન્યા. રાહુલ ગાંધીના નજીકના સાથી ગણાતા સચિન પાયલોટની જીતથી કોંગ્રેસની છાવણીમાં ઉત્સાહનું વાતાવરણ જોવા મળ્યું. રાજસ્થાનમાં કોંગ્રેસની ભવ્ય જીત થતાં જ કોંગ્રેસ કાર્યકરો ગેલમાં આવી ગયા અને સચિન પાયલોટના ફોટા સાથે ડાન્સ કર્યો. રસ્તા પર લોકોએ ડાન્સ કરીને ખુશી વ્યક્ત કરી. રાજસ્થાનના જયપુરમાં કોંગ્રેસ કાર્યાલય ખાતે કોંગ્રેસના કાર્યકર્તાઓએ જીતનો આશાવાદ વ્યક્ત કરીને સૂત્રોચ્ચાર કર્યા. સચિન પાયલોટ જિંદાબાદ સાથે નારાબાજી કરી અને કોંગ્રેસના કાર્યકર્તાઓએ કાર્યાલય બહાર ડાન્સ પરફોર્મન્સ કરી અને ખુશી વ્યક્ત કરી. પાંચ રાજ્યોના ચૂંટણી પરિણામ જાહેર. છત્તીસગઢમાં કોંગ્રેસની જીત થઈ. ત્રણ ટર્મથી ચૂંટાતા રમણસિંહના આજનું રાજનો અંત આવ્યો છે. રાજનાથગાંવ બેઠક પર મુખ્યમંત્રી રમણસિંહની હાર થઈ છે, ત્યારે વાજપેયીની ભત્રીજી કરુણા શુક્લાની ભવ્ય જીત થતાં લોકોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. છત્તીસગઢના મુખ્યમંત્રી રમણસિંહે રાજ્યપાલને રાજીનામું આપી દીધું. ભાજપની હાર બાદ રમણસિંહે રાજ્યપાલને પોતાનું રાજીનામું સોંપી દીધું છે. આ પહેલા રમણસિંહે હારની જવાબદારી સ્વીકારી. તેમણે કહ્યું હતું કે ચૂંટણીમાં હારની જવાબદારી મારી છે, હવે પ્રખરતાથી વિપક્ષની ભૂમિકા ભજવીશું. છત્તીસગઢ રાયપુરમાં કોંગ્રેસ દ્વારા ઉજવણી કરવામાં આવી. મોટી સંખ્યામાં કાર્યકરોએ ઉજવણી કરી. મહિલા કાર્યકર્તાઓએ ગરબા રમી અને ઉજવણી કરી. છત્તીસગઢના રાયપુર ખાતે કોંગ્રેસના કાર્યકરોએ કોંગ્રેસની જીતને પગલે ખુશી વ્યક્ત કરી. મહિલાઓએ ડાન્સ કરી અને જશ્નનો માહોલ સર્જ્યો. પુરુષ અને મહિલાઓએ સાથે મળી અને ભવ્ય ઉજવણી કરી. લોકોએ ફૂંદરડી ફરી અને કોંગ્રેસની જીતને વધાવી લીધી. તેલંગણામાં ફરી એકવાર ટીઆરએસને બહુમતી. ચંદ્રશેખર રાવ બનાવશે સરકાર. જીત બાદ ચંદ્રશેખર રાવે ખુશી વ્યક્ત કરી. તેલંગણામાં કેટી રામારાવની જીત પર કાર્યકર્તાઓમાં ખુશીની લહેર. કાર્યકર્તાઓ અને સમર્થકોએ કર્યું કાર્યાલય પર ભવ્ય સ્વાગત. જીતની ઉજવણી માટે ખાસ કેક તૈયાર કરવામાં આવ્યો. ચૂંટણીના પરિણામ જાહેર થયા બાદ ઠેર ઠેર કોંગ્રેસ કાર્યકર્તાઓમાં ઉત્સાહ. પૂનામાં કોંગ્રેસ કાર્યાલય પર કાર્યકર્તાઓએ ઢોલ નગારાઓ સાથે કરી ભવ્ય ઉજવણી. તેલંગણામાં અકબરુદ્દીન ઓવેસીની જીત થઈ. ચંદ્રાયન ગુટ્ટા બેઠક પરથી તેમની જીત થઈ. હૈદરાબાદની ચૂંટણીમાં જીત મેળવીને અકબરુદ્દીન ઓવેસી કાર્યાલય પહોંચ્યા હતા. મોટી સંખ્યામાં કાર્યકરો અને સમર્થકોએ પાઠવ્યા અભિનંદન. કાર્યકરોમાં જીત ઉપર જોવા મળ્યો અનેરો ઉત્સાહ. કોંગ્રેસમાં આજે ખુશીનો માહોલ છવાઈ ગયો, ત્યારે હૈદરાબાદ કાર્યાલયમાં કોંગ્રેસના કાર્યકરોએ ગુલાલ ઉડાડી એકબીજાને શુભકામના આપી અને જીતનો જશ્ન મનાવ્યો.
ત્રિવેન્દ્રમમાં કોંગ્રેસ કાર્યાલય બહાર કોંગ્રેસના કાર્યકર્તાઓએ ફટાકડા ફોડીને કોંગ્રેસની જીત મુદ્દે ખુશી વ્યક્ત કરી. તેલંગણામાં કોંગ્રેસે ચૂંટણી અધિકારીઓને ફરિયાદ કરી હતી અને ઈવીએમમાં છેડછાડ થયો હોવાનો આક્ષેપ પણ કર્યો. રાજનાથસિંહે વિપક્ષ પર આકરા પ્રહાર કર્યા. તેલંગણાના પરિણામને લઈને રાજનાથસિંહે કહ્યું હતું કે તેલંગણામાં મહાગઠબંધનની હાર થઈ છે, જોકે અન્ય ટ્રેન્ડ ઉપર તેમણે મૌન સેવ્યું. મિઝોરમ વિધાનસભા ચૂંટણીમાં 40 સીટો માટે મતગણતરી પૂરી થઈ ગઈ છે. જેમ કે ઇતિહાસ રહ્યો છે કે કોઈપણ પાર્ટી 10 વર્ષથી વધુ સત્તામાં રહી શકી નથી, તે ઇતિહાસને પુનરાવર્તિત કરતા કોંગ્રેસને સત્તામાંથી દૂર કરી છે. મિઝોરમના મુખ્યમંત્રી અને કોંગ્રેસના ઉમેદવાર લાલ થનહવાલા ચંપઈ દક્ષિણ સીટ અને સરચિપ સીટ પરથી પણ હારી ગયા છે. એમએનએફએ 26 સીટો પર જીત નોંધાવી છે. ત્યારે કોંગ્રેસને માત્ર 5 બેઠકો પર જીત મળી છે, તો બીજી બાજુ ભાજપે પ્રથમ વખત મિઝોરમમાં ખાતું ખોલાવતા ત્યારે માત્ર 1 બેઠકથી સંતોષ માનવો પડ્યો છે, જ્યારે અન્યના ખાતામાં 8 સીટો આવી છે. મધ્યપ્રદેશમાં કોંગ્રેસ અને ભાજપ વચ્ચે ખરાખરીનો જંગ જોવા મળ્યો. કોંગ્રેસ દ્વારા ભોપાલમાં ઉજવણી કરવામાં આવી. મોટી સંખ્યામાં મહિલા કાર્યકરો ભેગા થઈને ઉજવણી કરી કોંગ્રેસ જિંદાબાદના નારા લગાવ્યા. મધ્યપ્રદેશમાં આવેલા ભોપાલમાં કોંગ્રેસ દ્વારા ઉજવણી કરવામાં આવી. મોટી સંખ્યામાં કાર્યકરોએ ભેગા થઈને ઉજવણી કરીને રાહુલ જિંદાબાદના નારા લગાવ્યા. ભોપાલમાં કોંગ્રેસ ભવનમાં પણ મોટી સંખ્યામાં કાર્યકરોએ ભેગા થઈને જીતની ઉજવણી કરી. કોંગ્રેસમાં જીતને લઈને લોકોમાં ઉત્સાહ જોવા મળ્યો. રાહુલ ગાંધી જિંદાબાદના નારા લગાવ્યા, તેમજ ભાજપ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા. મધ્યપ્રદેશના ભોપાલમાં કોંગ્રેસના કાર્યકર્તાઓએ ઉજવણી કરી એકબીજાને પેંડા ખવડાવીને મોં મીઠું કરાવ્યું, તો આ સાથે જ કોંગ્રેસની જીતના સૂત્રોચ્ચાર કરાયા. નડિયાદ શહેરના ચકલાસી ભાગોળ વિસ્તારમાં 65 વર્ષીય આધેડ અચાનક આશરે 45 ફૂટ ઊંડા કુવામાં પડ્યો. આ ઘટનાને પગલે નડિયાદ ફાયર બ્રિગેડને જાણ થતાં જ ફાયર ટીમે ઘટનાસ્થળે પહોંચીને રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું. નડિયાદ ફાયર બ્રિગેડની ટીમે અડધા કલાકની જહેમત બાદ કુવામાં પડેલ વ્યક્તિને સહી સલામત કાઢવામાં સફળતા મળી. કુવામાં પડેલ વ્યક્તિને કુવામાંથી બહાર કાઢીને તાત્કાલિક સારવાર માટે ખસેડવામાં આવ્યો. બસો 60 કરોડના કૌભાંડ મામલે કૌભાંડના મુખ્ય સૂત્રધાર વિનય શાહના પત્ની ભાર્ગવી શાહને આજે કોર્ટમાં રજૂ કરાશે. ભાર્ગવી શાહને બપોર બાદ મિર્ઝાપુર કોર્ટમાં રજૂ કરાશે. સીએમના અધ્યક્ષ સ્થાને આજે સવારે 10 કલાકે કેબિનેટની બેઠક મળશે. વાયબ્રન્ટ ગુજરાતની તૈયારીઓ અને પીએમની 2 દિવસની મુલાકાત ગુજરાત મુલાકાતની બેઠકમાં ચર્ચા થઈ શકે છે. મગફળી, મગ અને અડદના ટેકાના ભાવે ચાલી રહેલી ખરીદી બાબતે પણ અહીંયા સમીક્ષા થવાની સંભાવના છે. અછતગ્રસ્ત વિસ્તારમાં પીવાના પાણી, પશુઓ માટે ઘાસચારો સહિતના મુદ્દાઓ પર પણ સમીક્ષા થઈ શકે છે. એલઆરડી પેપર લીક કૌભાંડ મામલે ગાંધીનગર પોલીસે બાયડના વધુ એક શખ્સની અટકાયત કરી છે. ચોઇલા ગામના સુરેશ મંડ્યાની પોલીસ અમદાવાદના નરોડાથી અટકાયત કરી હતી. આંતરરાજ્ય ગેંગ સાથે નામ નીકળતા સુરેશ મંડ્યાની અટકાયત કરવામાં આવી છે. અગાઉ પણ ગેરકાયદે નેશનલ સ્પોર્ટ્સના સર્ટિફિકેટના સેટિંગ કર્યાનું તપાસમાં સામે આવ્યું હતું. પેપર લીક કૌભાંડ મામલે પોલીસે અત્યાર સુધીમાં બાયડ તાલુકાના 3 લોકોની અટકાયત કરી. અમદાવાદ શહેરના અતિ સંવેદનશીલ એવા જુહાપુરા વિસ્તારમાં વધુ એક હત્યાનો બનાવ સામે આવ્યો. સામાન્ય બાબતમાં બંને વચ્ચે તકરાર થઈ હતી અને ત્યારબાદ આવેશમાં આવી આરોપી અહદ પોતાના ઘરેથી છરી લઈ આવ્યો અને સમયના ગળાના ભાગે છરી મારી અને તેની હત્યા કરી. અમદાવાદના ચાંદલોડિયા વિસ્તારના રણછોડરાય નગર વિભાગ 2માં અસામાજિક તત્વોએ દારૂ પીને આતંક મચાવ્યો. અસામાજિક તત્વોએ પાર્કિંગમાં પડેલા 10થી વધુ વાહનોની તોડફોડ કરી. ચુન્ની ઉર્ફે ધનરાજ નામના યુવકે તોડફોડ કરી હોવાનો સ્થાનિકોએ આક્ષેપ કર્યો.
રંગીલા રાજકોટમાં પ્રમુખ સ્વામી મહારાજની જન્મજયંતિ મહોત્સવનો આજે આઠમો દિવસ. આજે મહોત્સવના આઠમા દિવસે 600 કુંડીય મહાયજ્ઞનું આયોજન કરાયું છે. આજે વિશ્વ શાંતિ યજ્ઞનો આજે છેલ્લો દિવસ છે. પાંચ રાજ્યોની ચૂંટણી પરિણામ ભાજપ માટે આંચકા સમાન પુરવાર થયા છે, ત્યારે પરિણામને લઈને ભરત પંડ્યાએ નિવેદન આપ્યું છે કે જનતાના નિર્ણયને અમે માન્ય રાખીએ છીએ. જામનગરમાં હાપા માર્કેટયાર્ડની ચૂંટણીમાં રાઘવજી પટેલ જૂથનો 14 બેઠકો પર વિજય થયો. જિલ્લા ભાજપ પ્રમુખ અને માજી સાંસદ ચંદ્રેશ પટેલની હાર થઈ. પાટીદારોની સંકલ્પ યાત્રા અમદાવાદ પહોંચી હતી. શહેરમાં પાટીદારોએ અલ્પેશ કથિયાનું ઉત્સાહભેર સ્વાગત કર્યું. અલ્પેશ કથિયા અમદાવાદથી ઊંઝા ઉમિયા માતાના મંદિર જઈ અને દર્શન કરશે. પાંચ રાજ્યના પરિણામ પર દેશની દશા અને દિશા નક્કી થશે તેવી પ્રતિક્રિયા હાર્દિક પટેલે આપી હતી. પાંચ રાજ્યની ચૂંટણીને હાર્દિકે 2019ની ચૂંટણી પહેલાનું સેમીફાઇનલ જણાવ્યું. પાટીદારોની સંકલ્પ યાત્રા ઊંઝા પહોંચી. લાલજી પટેલે અલ્પેશ કથિયાનું સ્વાગત કર્યું. અલ્પેશે જણાવ્યું કે જનતાનો ચુકાદો છે જે સ્વીકારવો પડે. ભાજપની હાર મામલે ભાજપ મનોમંથન કરશે. વડોદરામાં બુડા દ્વારા રહીશોને મકાન ન આપતા માધવનગર અને કેશવનગરના સ્થાનિકોએ વિરોધ કર્યો. મકાન પડી ગયા બાદ બુડાએ રહીશોને મકાન આપવાનું વચન આપ્યું હતું, જોકે રહીશોએ મકાન ફાળવવામાં ન આપતા રહીશોએ બુડાના અધિકારીઓ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા અને પૂતળું બાળ્યું હતું. કચ્છમાં મુંદ્રા માંડવી રૂટની બસ જરપરા સુધી લઈ જવા મામલે વિદ્યાર્થીઓએ હોબાળો કર્યો. મુંદ્રા બસ સ્ટેશન ઉપર બસ સેવાની તમામ જૂની માંગણી ન સંતોષાતા ચક્કા જામ કર્યો. 2 કલાક સુધી મુંદ્રા બસ સ્ટેશન ઉપર બસ વ્યવહાર રોકી અને તેમણે ઉગ્ર વિરોધ કર્યો. ઝરપરા અને તેની આસપાસના વિદ્યાર્થીઓની બસ સેવા ચાલુ થાય તેવી લાંબા સમયથી માંગ છે, જોકે પોલીસે વિદ્યાર્થીઓને સમજાવીને ટ્રાફિક જામ વિખેર્યો હતો. વિદ્યાર્થીઓએ 20 તારીખ સુધી માંગ પૂરી ન થાય તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી. દક્ષિણ ગુજરાતના મહત્વના પાણી સ્ત્રોત સમાન ઉકાઈ ડેમમાં પાણીનો પુરવઠો ઘટવાને કારણે સિંચાઈ વિભાગે ખેડૂતોને ડાંગરનો પાક ન લેવાનો નિર્દેશ કર્યો છે. સિંચાઈ વિભાગના નિર્દેશનને પગલે ખેડૂતો રોષે ભરાયા છે. સિંચાઈ વિભાગ ખેડૂતોને નહીં પરંતુ ઉદ્યોગોને પાણી આપવા માંગે છે તેવા આક્ષેપ ખેડૂતોએ કર્યા છે. આગામી 20 ડિસેમ્બરના રોજ ખેડૂતો જળયાત્રા કાઢીને પોતાનો વિરોધ દર્શાવશે. અમદાવાદના ઇન્ટરનેશનલ એરપોર્ટ ટર્મિનલ 2 પર પાર્કિંગમાં રહેલી કાર અચાનક રિવર્સ આવતા અકસ્માત સર્જાયો. ટર્મિનલ 2માં કાર ઘૂસી જતા ગેટ તૂટી ગયો હતો. કાર ચાલકને એરપોર્ટ ઓથોરિટીએ 80,000નો દંડ ફટકાર્યો. સિદ્ધપુરના કલાણા અને દશાવાડા રોડ ઉપર બુટલેગરની કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો, જેમાં બાઇક ઉપર સવાર 2 યુવકોના ઘટના સ્થળે જ મોત થયા. કારમાં રહેલી બિયર રસ્તા પર ફેલાઈ ગઈ હતી અને અકસ્માત બાદ બુટલેગર ફરાર થઈ ગયો. જામનગરમાં લાલ બંગલા સર્કલ નજીક બાઇકના થયેલા અકસ્માતની ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ. બાઇક લઈને આવતી એક યુવતી સ્લીપ થવાના કારણે રસ્તા પર પટકાઈ અને તેના પર પાછળથી આવતી બસ ચડી ગઈ. આરબીઆઈ ગવર્નર તરીકે ઉર્જિત પટેલના રાજીનામા બાદ શક્તિકાંત દાસ આરબીઆઈના 25મા ગવર્નર બન્યા છે. શક્તિકાંત દાસ આર્થિક મામલાના પૂર્વ સચિવ રહી ચૂક્યા છે. શક્તિકાંત દાસે વર્ષ 2015થી 2017 દરમિયાન ઇકોનોમિક અફેર્સ સેક્રેટરી તરીકે કામગીરી કરી હતી. હાલ તે દેશના ફાઇનાન્સ કમિશનના સભ્ય પણ છે. આ સિવાય તે ગ્રુપ ઓફ 20 સમિટના ભારતના પ્રતિનિધિ છે. જમ્મુ કાશ્મીરમાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો. જમ્મુ કાશ્મીરના અનેક વિસ્તારોમાં હિમવર્ષાને કારણે બરફની સફેદ ચાદર છવાઈ ગઈ, જેના કારણે તાપમાનનો પારો વધુ બગડ્યો. તો બીજી તરફ હિમવર્ષાના કારણે જમ્મુ કાશ્મીરમાં અદ્ભુત નજારો સર્જાયો. હિમવર્ષાના કારણે લોકો મુશ્કેલીમાં મુકાયા. લોકોને પોતાના ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલ થયું. એટલું જ નહીં, રસ્તાઓ પર પણ બરફની ચાદર છવાઈ જતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. કેટલાક સ્થળે વાહન ચાલકો કલાકો સુધી અટવાયા હતા.
નાણામંત્રી અરૂણ જેટલીએ સોમવારે સરકારી કર્મચારીઓને મોટી ગિફ્ટ આપી. તેમણે નેશનલ પેન્શન સ્કીમ એટલે કે એનપીએસમાં મોટા બદલાવોની જાહેરાત કરી. હવે આ યોજના હેઠળ પેન્શનમાં સરકારી કર્મચારીઓને બેઝિક સેલરીના 14% યોગદાન અપાશે. આ યોજનાથી કેન્દ્ર સરકારના 36 લાખ કર્મચારીઓને લાભ મળશે, જેના કારણે નાણાકીય વર્ષ 2019-20 દરમિયાન રાજકોષ પર લગભગ 2840 કરોડ રૂપિયાનો ભાર પડશે તેવો અંદાજ છે. એક તરફ પાકિસ્તાનના પ્રધાનમંત્રી ઇમરાન ખાન ભારત સાથે મિત્રતાના ફાયદા ગણાવી રહ્યા છે, ત્યારે બીજી તરફ પાકિસ્તાનની ભૂમિ પરથી જ આતંકી સંગઠન જૈશ એ મોહમ્મદના નેતા ભારત માટે ઝેર રોકી રહ્યા છે. મસૂદ અઝહરનો ફરી એકવાર ઓડિયો વાયરલ થયો છે. 9 મિનિટના ઓડિયોમાં અઝહરે ભારતને ધમકી આપતા કહ્યું છે કે આતંકીઓની નજર અયોધ્યા પર છે, જો અયોધ્યામાં મુસ્લિમોને કંઈ નુકસાન પહોંચ્યું તો દિલ્હીથી કાબુલ સુધી તબાહી મચાવી દઈશું. જર્મનીની એક મહિલા પોલીસકર્મી સુંદરતા માટે મુશ્કેલી તેની બની છે, કારણ કે સોશિયલ મીડિયા પર આ મહિલા પોલીસકર્મીનો ફોટો જોઈને લોકો જાણે જોઈને તેના વિસ્તારમાં નાના મોટા ગુનાઓ કરી રહ્યા છે, જેથી આ સુંદર પોલીસકર્મીને તેઓ મળી શકે. જર્મનીની એન્જીએન કોલેસ્ટર નામની પોલીસકર્મી તેની ફિટ બોડી અને સુંદરતાના કારણે સોશિયલ મીડિયા પર છવાઈ ગઈ છે. ઇન્સ્ટાગ્રામ પર તો તેના તમામ ફોટોને લાખો લોકો પસંદ કરી રહ્યા છે, એટલે જ જર્મની યુવકો તેને સામેથી જઈને કહે છે કે અમારી ધરપકડ કરો. ઇન્ટરનેશનલ અંતરિક્ષ સ્ટેશન સાથે સંકળાયેલા સોયુઝ MS-09 અંતરિક્ષયાનમાં સતત ખરાબી જોવા મળી રહી છે. થોડા સમય પહેલા યાનના બહારના કવચમાં છિદ્ર પડ્યું છે. રશિયાના 2 અંતરિક્ષ યાત્રી સોયુઝના બહારના કવચના છિદ્રને શોધવા માટે 6 કલાક સ્કાયવોક કર્યું. નાસાએ જણાવ્યું કે રશિયાના અંતરિક્ષ એજન્સીના ઓલેગ કોર્નોશેન્કો અને સર્ગેઈ પ્રોક્યોએ સવારે 11 કલાકે કરી હતી. કોર્નોશેકોની કારકિર્દીની આ 4થી, જ્યારે પ્રોકોપ્યેવની આ 2જી સ્કાયવોક હતી. એડિલેડ ટેસ્ટમાં રેકોર્ડ બનાવનાર વિકેટકીપર ઋષભ પંતે મહેન્દ્રસિંહ ધોનીના દેશના હીરો ગણાવ્યો. તેણે વધુમાં જણાવ્યું કે ધૈર્ય અને દબાણની પરિસ્થિતિમાં મેનેજ કરવાનું ધોની પાસેથી શીખ્યો. ક્રિકેટર કોહલીએ સોશિયલ મીડિયા પર એક વિડીયો હાલ વાયરલ થયો છે, જેમાં વિરાટ કોહલીએ કહ્યું કે જ્યારથી અનુષ્કાને મળ્યો છું ત્યારથી મારા જીવનમાં સકારાત્મક પરિવર્તન આવ્યું છે. હું પહેલાં એટલો પ્રેક્ટિકલ ન હતો, અનુષ્કા પાસેથી મને ઘણું શીખવા મળ્યું. એડિલેડમાં ભારતે ઓસ્ટ્રેલિયાને 31 રનથી હરાવી અને 10 વર્ષ બાદ ત્યાં જીતનો જશ્ન મનાવી રહી છે. તે સમયે આ મેચમાં અંતિમ વિકેટના કેચ ઉપર વિવાદ થયો હતો. ઓસ્ટ્રેલિયાએ છેલ્લા કેચનો વિડીયો શેર કરીને લખ્યું કે શું છેલ્લો કેચ ક્લીન હતો. આ વિડીયો શેર કર્યા બાદ ફેન્સ દ્વારા નારાજગી વ્યક્ત કરી હતી. આંતરરાષ્ટ્રીય ક્રિકેટ પરિષદે શ્રીલંકાને મોટો ઝટકો આપ્યો છે. ઓફ સ્પિનર અકિલા ધનંજયને ગેરકાયદેસર બોલિંગ એક્શનના કારણે આઈસીસીએ બોલિંગમાંથી સસ્પેન્ડ કર્યો છે. કોમેડિયન કપિલ શર્મા 12 ડિસેમ્બરના ગિનીની ફેવરિટ બનારસે પિંક શેરવાની પહેરશે, જે શાહી અંદાજમાં તૈયાર કરવામાં આવી છે. કપિલા વેડિંગ ડ્રેસને શાહી રંગનો ટચ આપવાનું કામ જયપુરના જાણીતા ડિઝાઇનર હિંમત સિંહે કર્યું છે. બોલિવૂડના દિગ્ગજ એક્ટર, કોમેડિયન, વિલન અને રાઇટર રહેલા કાદર ખાનનો 81મો જન્મદિવસ સેલિબ્રેટ કરી રહ્યા છે. તેમણે પોતાના 43 વર્ષના ફિલ્મી કરિયર દરમિયાન 300 જેટલી ફિલ્મ્સમાં કામ કર્યું હતું. ઈશા અંબાણી તથા આનંદ પિરામલના લગ્ન 12 ડિસેમ્બરના રોજ મુંબઈમાં છે. 8 તથા 9 ડિસેમ્બરના રોજ ઉદયપુરમાં પ્રી વેડિંગ સેલિબ્રેશન યોજાયું હતું અને આ સેલિબ્રેશનમાં બોલિવૂડ સહિત વિશ્વભરની હસ્તીઓ સામેલ થઈ. તો આ સાથે જ સમાચારોની સમાપ્તિ. હાલ મને એટલે કે નુપુર દાણીને રજા આપશો. નમસ્કાર.